प्रणाम प्रभु जी। हम्म। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण, दंडवत प्रणाम प्रभु जी। दंडवत प्रणाम परेश भाई। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण, दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। दंडवत प्रणाम माता जी। हरे कृष्ण। हरे कृष्णा प्रभु जी। हरे कृष्ण माता जी, दंडवत प्रणाम। हरे कृष्ण हरिभक्तो, आप સૌને મારા વંદન અને દંડવત પ્રણામ। આપ સૌનું સવારના શ્રીમદ ભાગવતમના ક્લાસમાં હાર્દિક સ્વાગત છે। આ ક્લાસીસ રાધા ગોવિંદા મંદિર, ઇસ્કોન મંદિર, કોલાઈ બેંગલુરુ તરફથી ખાસ દેવામાં આવે છે અને તેનું સંચાલન હિઝ ગ્રેસ શ્રી નામલીસાદાસ પ્રભુજી અને હિઝ ગ્રેસ શ્રી ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુજી કરી રહ્યા છે અને તેઓનું પણ ખાસ ભાવભીનું આમંત્રણ છે। આપણે શરૂઆત પ્રાર્થનાથી કરીશું। हरे कृष्णा प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्णा विलास प्रभुजी, दंडवत प्रणाम। ॐ अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरोः श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवम् श्रीराधाकृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधु दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामी इति नामिने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। I request you all to follow me. Om Namo Bhagavate Vasudevaya. ओम ओम नमो नमो भगवते वासुदेवाय। वासुदेवाय। Om Namo Bhagavate Vasudevaya. ओम ओम नमो नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय।
ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो भगवते वासुदेवाय। जन्मादस्य यतो अन्वयाद इति रतश्चार्थेषु अभिघ्नस्वराट्। आद्यस्य यतो मयादितरत् आद्येषु विघ्नस्वराट्। तेने ब्रह्महृदयादिकवये मुह्यन्ति यत्सूरयः। तेने ब्रह्महृदायादिकवये मुह्यन्ति यत्सूरयः। तेजो वारिमृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा। तेजो वारिमृतां यथा विनिमयो यत्र त्रिसर्गो धाम्ना स्वेन सदा निरस्तकुहकम् सत्यं परं धीमहि। नाम्नास्तेन सदा निरस्तकुहकम् सत्यं परं धीमहि। धर्मः प्रोजहिता कैतवोऽत्र परमो निर्मत्सराणां सताम्। वेद्यं वास्तवमत्र वास्तु शिवदम् तापत्रयोन्मूलनम्। श्रीमद्भागवते महामुनिकृते किं वा परैश्वरः। भागवते महामुनिकृते तद्योरुद्य अवरुद्य तत्र कृतिभिः शुश्रूषुभिस्तत्क्षणात्। निगमकल्पतरुर्गलितं फलम् सुखमुखात् अमृतद्रवसंयुक्तम्। पिबत भागवतं रसमालयम् पुरहो रसिका भुवि भावुकः। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्। देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये। देवी शृण्वतां स्वकथः कृष्णः पुण्यश्रवणकीर्तनः।
હૃદયંતસ્તોય ભદ્રાણિ વિધુનોતિ સુરસ્તતા નષ્ટપ્રાયેષુ અભદ્રેષુ નિત્યં ભાગવત સેવયા ભગવતી ઉત્તમ શ્લોકે ભક્તિર્ભવતી નૈષ્ઠિકી નિત્યમ ભાગવત સેવયા શ્રીમદ ભાગવતમનું રેગ્યુલર પઠન મનન કરવાથી આપણા જીવનના બધા જ અશુભ પ્રસંગો દૂર થાય છે અને તે ઉત્તમ શ્લોક શ્રી કૃષ્ણને પૂજામાં અર્પિત થાય છે અને તેથી ભગવાન શ્રી કૃષ્ણ આપણને નૈષ્ઠિકી ભક્તિ આપે છે જે આપણા જીવનનો ગોલ છે. અમરીશ પ્રભુજી, હરે કૃષ્ણ પ્રભુજી. જપા વોરિયર્સ યસ પ્રભુજી. આજના જપા વોરિયર્સમાં કુમુદ સપ્તર્ષિ માતાજી, પૂનમ મંડળ માતાજી, સુરેશભાઈ પ્રભુજી, હેમા મોદી માતાજી, મંદાકિની કરુણા માતાજી, કીર્તિમાન સચીપુત્ર પ્રભુજી, અમરીશ કૃષ્ણ પ્રભુજી, હેતલ વાસા માતાજી, કિંજલ કોહલી માતાજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, જીતેન્દ્રિય ગોપીશ પ્રભુજી, અનિતાબેન ગોયલ માતાજી, હિરલ પાઠક માતાજી, જયશ્રી પટેલ માતાજી, કલાવતી કરુણા ચાત્રી માતાજી, નીતુ જરીવાલા માતાજી, હિરણમય કેશવી માતાજી, નેહલ પંચાલ માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુજી, મેવાડા માતાજી, રમેશ પટેલ પ્રભુજી, મોના અંધારિયા માતાજી, પુષ્પ વૈષ્ણવ માતાજી, કમલ પ્રભુજી, નૈના નડિયાદરા માતાજી, ઉર્મિલા સાધુ માતાજી, દયાન્વિતા હરિણી માતાજી, રાજેન્દ્ર પધારિયા પ્રભુજી, સ્વભક્તિ શ્રીયા માતાજી, શરદ વ્યાસ પ્રભુજી, રંજન પ્રજાપતિ માતાજી, વિપિન વિકાસ કૃષ્ણ પ્રભુજી, જયેશ ડોડિયા પ્રભુજી, નિર્મલા બારોટ માતાજી, ઉષાબેન માતાજી, જીવેશ્વર કૃષ્ણચંદ્ર પ્રભુજી, વિક્રમી કૃષ્ણ પ્રભુજી, મીરા ભટ્ટ માતાજી, ભાવનાબેન વાઘેલા માતાજી, ડોક્ટર કૃપાલી લાડવા માતાજી, અંકિતા ભટ્ટ માતાજી, મીનાબેન ગજર માતાજી, સ્વાતિ કરકર માતાજી, નિકિતા મોદી માતાજી, નૈનેશ પ્રભુજી, વિમલા વ્રજરાની માતાજી, સુરક્ષાબેન પટેલ માતાજી, લલિત કુમાર વેદ પ્રભુજી, આરતી નિગાંધી માતાજી, નીતા ભાલિયા માતાજી, સંજય માંગરોળિયા પ્રભુજી, વેલુભા વાઘેલા પ્રભુજી, ભાવિન પટેલ પ્રભુજી, કલ્પના માતાજી, સોલંકી અર્પિતા માતાજી, કલ્પેશ પરમાર પ્રભુજી, મીનાબેન રાવલ માતાજી, નૈના માતાજી, કીર્તિ માતાજી, ચંદ્રિકા પરમાર માતાજી, જગદીશ પાઠક પ્રભુજી, કૃષ્ણકુમાર ગુપ્તા પ્રભુજી, મૌલી જાદવ માતાજી, શશી ઉદેશી માતાજી, હર્ષદા વિસ્તુતે માતાજી, બેલા શાહ માતાજી, અમરીશ પટેલ પ્રભુજી, સુશીલા બાગોરા માતાજી, પરેશ શાહ પ્રભુજી, પિત્રોડા માતાજી, કોકિલા માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. થેન્ક યુ વેરી મચ અમરીશ પ્રભુ. આપની સેવા બદલ ખૂબ ખૂબ આભાર. સૌ હરિભક્તો જે જપા વોરિયર્સ સવારના પોરમાં જપ કરવા બેઠા હતા સૌને ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે પ્રભુને પ્રાર્થના કે તમને નૈષ્ઠિકી ભક્તિ, અહૈતુકી ભક્તિ પ્રાપ્ત કરવામાં મદદ કરે. શ્રીમદ ભાગવતમ સ્કંદ બીજો, અધ્યાય પહેલો. શ્લોક દેખાય છે અઘરો, પણ એટલો અઘરો નથી અને એના શબ્દો કમ્પેરેટિવલી ઈઝી છે. પહેલા 3 છંદો છે એનામાં અને દરેકને આપણે જુદા જુદા ગાવાના છે. ધ્યાયેત, અવ્યુચ્છિનૈ એ 2 જુદા શબ્દો છે એટલે ધ્યાયેત પર આપણે અટકીશું અને અવ્યુચ્છિનૈ થી શરૂઆત કરી. બાકીના બીજી લાઈનમાં યુક્તવા પર અટકીશું અને ત્રીજી લાઈનમાં વિષ્ણોર મનો એટલે વિષ્ણુ અને મન 2 જુદા પાડીશું. વિષ્ણુ આપણે અટકીશું.
જો આપણે ગાઈએ તો આ રીતે હોઈ શકે. અવયવમ જાયેત અન્યુચ્છિનૈન ચેતસા મનો નિર્વિષયમ યુક્ત્વા તતઃ કિંચન ન સ્મરે પદમ તત્પરમ વિષ્ણો મનો યત્ર પ્રસીદતિ. તત્રૈકાવયવમ દ્વાયેત અન્યુચ્છિનૈન ચેતસા તત્રૈકાવયવમ ધ્યાયેદ અવ્યુચ્છિન્ને મનો નિર્વિષયમ યુક્ત્વા તતઃ કિંચન ન સ્મરે મનો નિર્વિષયમ યુક્ત્વા કિંચન સ્મરેત. પદમ તત્પરમ વિષ્ણો મનો યત્ર પ્રસીદતિ. પદમ તત્પરમ વિષ્ણો મનો પ્રસીદતિ. તત્રૈકાવયવમ ધ્યાયેત અન્યુચ્છિનૈન ચેતસા મનો નિર્વિષયમ યુક્ત્વા તતઃ કિંચન ન સ્મરે મનો વિષયમ યુક્ત્વા સ્મરેત. પદમ તત્પરમ વિષ્ણો મનો યત્ર પ્રસીદતિ. પદમ તત્રૈકાવયવમ ધ્યાયેત અન્યુચ્છિનૈન ચેતસા મનો નિર્વિષયમ યુક્ત્વા તતઃ કિંચન ન સ્મરે મનો પદમ તત્પરમ વિષ્ણો મનો યત્ર પ્રસીદતિ. પદમ પ્રભુજી અમરીશ પ્રભુજીથી શરૂ કરીએ આપણે. તત્રૈકાવયવમ ધ્યાયેદ અવ્યુચ્છિન્નેન ચેતસા મનો નિર્વિષયમ યુક્ત્વા તતઃ કિંચન ન સ્મરેત. નિર્વિષયમ યુક્ત્વા તતઃ કિંચન સ્મરેત. પદમ તત્પરમં વિષ્ણોર મનો યત્ર પ્રસીદતિ. तत्रैकावयवं ध्यायेत् अच्युतनेन चेतसा मनो निर्विषयं युक्ता
ततः किञ्चन न स्मरेत् निर्विषयं युक्त्वा किञ्चन न स्मरेत् पदं तत्परमं विष्णो मनो यत्र प्रसीदति पदं पदं तत्परं विष्णो मनो यदति तत्रेतावयं ध्यायेद अव्युच्छिन्नेन चेतसा वयमं ध्यायेदमचेतसा मनोनिर्विषयं योक्त्वा ततः किञ्चन न स्मरेत् मनोनिर्विषयं युक्त्वा किञ्चन न स्मरेत् पदं तत्परं विष्णो मनो यत्र प्रसीदति पदं तत्परं विष्णो मनो यत्र प्रसीदति तत्रैकावयं ध्यायेत् अव्युच्छिन्नेन चेतसा चेतसा मनो निर्विषयं युक्त्वा ततः किञ्चन न स्मरेत् मनोनिर्विषयं युक्त्वा ततः किञ्चन स्मरेत् पदं तत्परं विष्णोर्मनो यत्र प्रसीदति पदं तत्परं विष्णो प्रसीदति तत्रैकावयवं ध्यायेत् अव्युच्छिन्नेन चेतसा तत्रैकावयं ध्यायेत् अव्युच्छिन्नेन चेतसा मनोनिर्विषयं युक्त्वा ततः किञ्चन न स्मरेत् मनोनिर्विषयं किञ्चन न स्मरेत् पदं तत्परमं विष्णोर्मनो यत्र प्रसीदति पदं तत्परं विष्णो मनो यत्र प्रसीदति Anybody left out in Prabhuji? બાકી કોઈ પ્રભુજીમાં? ચાલો માતાજી. तत्रैकावयं ध्यायेत् अयुच्छिन्नेन चेतसा तत्रैकावयं ध्यायेत् छिन्नेन चेतसा मनोनिर्विषयं युक्त्वा ततः किञ्चन न स्मरेत् मनोनिर्विषयं युक्त्वा ततः किञ्चन न स्मरेत् पदं तत्परं विष्णोर्मनो यत्र प्रसीदति
पदं तत्परं विष्णो मनो यत्र प्रसीदति त्रेकावयवं ध्यायेद् अन्युचिनेन चेतसा तत्रैकावयवं ध्यायेद् चेतसा मनो निर्विषयं युक्त्वा ततः किञ्चन स्मरेत् मनोनिर्विषयं युक्त्वा ततः किञ्चन न स्मरेत् पदं तत्परं विष्णो मनो यत्र प्रसीदति पदं तत्परं विष्णो मनो यत्र प्रसीदति तत्रैकावयवं ध्यायेत् अव्युच्छिन्नेन चेतसा तत्रैकावयवं ध्यायेत् अव्युच्छिन्नेन चेतसा मनोनिर्विषयं युक्त्वा ततः किञ्चन न स्मरेत् मनोनिर्विषयं युक्त्वा ततः किञ्चन न स्मरेत् पदं तत्परमं विष्णोर्मनो यत्र प्रसीदति पदं तत्परं विष्णोर्मनो यत्र प्रसीदति निर्विषयं युक्त्वा ततो इच्छान्न स्मरेत् पदं तत्परं विष्णुर्मनो यत्र प्रसीदति तत्रैकावयवं ध्याने व्युच्छिन्नेन चेतसा मनोनिर्विषयं युक्त्वा ततः किञ्चन स्मरेत् मनोनिर्विषयं युक्त्वा ततः किञ्चन न स्मरेत् पदं तत्परं विष्णोर्मनो यत्र प्रसीदति पदं तत्परं विष्णोर्मनो यत्र प्रसीदति तत्रैकावयवं ध्यायेदव्युच्छिन्नेन चेतसा मनोनिर्विषयं युक्त्वा ततो किञ्चन न स्मरेत् पदं तत्परं विष्णोर्मनो यत्र प्रसीदति पदं मनो यत्र प्रसीदति तत्रैकावयवं ध्यायेत् अव्युच्छिन्नेन चेतसा
मनोनिर्विषयं युक्त्वा तत किंचन न स्मरेत पदं तत्परं विष्णो मनो यत्र प्रसीदति કોઈ રહી ગયું છે? હરે કૃષ્ણ હાજી, હરે કૃષ્ણ. तत्रेकावयवं ध्यायेद्युच्छिन्नेन चेतसा मनोनिर्विषयं युक्त्वा तत किंचन स्मरेत् मनोनिर्विषयं युक्त्वा तत किंचन न स्मरेत् पदं तत्परमं विष्णो मनोर्यत्र प्रसीदति पदं तत्परं विष्णो मनो यत्र प्रसीदति तत्रेकावयवं ध्यायेद्युच्छिन्नेन चेतसा मनोनिर्विषयं युक्त्वा ततः किंचन न स्मरेत् मनोनिर्विषयं युक्त्वा पदं तत्परमं विष्णोर्मनो यत्र प्रसीदति पदं तत्परं विष्णो मनो यत्र प्रसीदति કોઈ રહી ગયું છે હવે? વેરી ગુડ, રાઈટ. તત્ર ત્યાર પછી, ત્યાર પછી એક એક પછી એક, એક પછી એક અવયવમ શરીરના અંગો, અવયવમ શરીરના અંગો ધ્યાયેત નું ધ્યાન ધરવું, ધ્યાન ધરવું અવ્યુચ્છિનૈ પૂર્ણ સ્વરૂપ પરથી ધ્યાન હટાવ્યા વિના, પૂર્ણ સ્વરૂપ પરથી ધ્યાન હટાવ્યા વિના ચેતસા મનથી, મનથી મન નિર્વિષયમ ઇન્દ્રિયોના વિષયોથી અલિપ્ત રહીને, વિષયોથી અલિપ્ત રહીને યુક્ત્વા સંલગ્ન થઈને, તતઃ ત્યાર પછી, ત્યાર પછી કંઈ પણ નહીં
નહીં. સ્મરેત સ્મરણ કરવું. સ્મરેત સ્મરણ કરવું. પદમ વ્યક્તિત્વ. પદમ વ્યક્તિત્વ તત તે. તત તે તે પરમમ પરમ. પરમમ પરમ પરમ વિષ્ણોહો વિષ્ણુ ભગવાનનું. વિષ્ણુ વિષ્ણુ ભગવાનનો મનઃ મન. મન મન યત્ર જ્યાં. યત્ર યત્ર જ્યાં પ્રસીદતિ સમાધાન પામે છે. પ્રસિદ્ધિ સમાધાન પામે છે. अनुवाद अनुवाद बाय श्री प्रभुपाद की जय. ત્યાર પછી તમારે વિષ્ણુ ભગવાનના એક પછી એક એમ પ્રત્યેક અંગનું ધ્યાન ધરવું, પરંતુ એમ કરતા ભગવાનના સંપૂર્ણ સ્વરૂપની કલ્પનાથી અળગા થવું નહીં. આ રીતે મન તમામ ઇન્દ્રિય વિષયોથી મુક્ત થશે. અન્ય કોઈ વસ્તુનો વિચાર માત્ર કરવો નહીં. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર વિષ્ણુ એ જ પરમ સત્ય હોવાને કારણે મન તેમનામાં જ સંપૂર્ણ સમાધાન પામે છે. ભાવાર્થ. બીનાબેન માતાજી. હા પ્રભુજી. ચાલો ભાવાર્થ સંભળાવો. હા હરે કૃષ્ણ પ્રભુજી. શીલા પ્રભુપાદ કી જય. ભાવાર્થ. વિષ્ણુની બહિરંગ શક્તિથી ગૂંચવાયેલા મૂર્ખ મનુષ્યો એ જાણતા નથી કે પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન વિષ્ણુના સીધા સંપર્કમાં આવવું એ જ પરમાનંદની પ્રાપ્તિ માટેની ઉત્તરોત્તર શોધનું અંતિમ ધ્યેય છે. વિષ્ણુ તત્વ એ પુરુષોત્તમ ભગવાનના વિવિધ દિવ્ય સ્વરૂપોનો અસીમ વિસ્તાર છે અને વિષ્ણુ તત્વનું પરમ અથવા મૂળ સ્વરૂપ એ ગોવિંદ અથવા ભગવાન શ્રી કૃષ્ણ છે, જેઓ સર્વ કારણોના કારણ છે. તેથી વિષ્ણુનું ચિંતન કરવું અથવા વિષ્ણુના દિવ્ય સ્વરૂપનું ખાસ કરીને ભગવાન કૃષ્ણનું ધ્યાન ધરવું એ જ ધ્યાન માટેના સારામાં સારા માર્ગની ચરમસીમા છે. આ ધ્યાનની શરૂઆત ભગવાનના ચરણ કમળથી કરી શકાય છે. તો પણ મનુષ્યએ ભગવાનના સંપૂર્ણ સ્વરૂપનું વિસ્મરણ કરવું જોઈએ નહીં કે તેમાંથી ધ્યાન હટાવવું જોઈએ નહીં. આ રીતે મનુષ્યએ તેમના એક પછી એક દિવ્ય અંગોનું ચિંતન કરવું જોઈએ. અહીં આ શ્લોકમાં એમ નિશ્ચિતપણે કહેવાયું છે કે પુરુષોત્તમ ભગવાન નિરાકાર નથી. તેઓ વ્યક્તિ સ્વરૂપે છે, પરંતુ તેમનું શરીર આપણા જેવા બદ્ધ મનુષ્યના શરીરથી જુદું છે. તેમ ન હોત તો શ્રી સુખદેવ ગોસ્વામીએ સંપૂર્ણ આત્મસિદ્ધિની પ્રાપ્તિ માટે પ્રણવ ઓમકાર થી શરૂ કરીને વિષ્ણુના મૃત શરીરના અંગોનું ધ્યાન ધરવાની ભલામણ કરી ન હોત. તેથી ભારતના ભવ્ય મંદિરોમાંના વિષ્ણુ સ્વરૂપોની થતી પૂજા એ પૂતળા પૂજા નથી. અલ્પ જ્ઞાનવાળા માણસોનો એક વર્ગ એવું ખોટું અર્થઘટન કરે છે. ઉલટું કે વિષ્ણુના મંદિરો વિષ્ણુ ભગવાનના દિવ્ય અંગોના ધ્યાન માટેના વિવિધ આધ્યાત્મિક કેન્દ્રો છે. વિષ્ણુ મંદિરમાં ભગવાનનો પૂજનીય અર્ચા વિગ્રહ તેમની અચિત્ય શક્તિને લીધે વિષ્ણુ ભગવાન સાથે એકરૂપ છે. માટે જેમ ઈશ્વર પ્રણીત ધર્મશાસ્ત્રોમાં જણાવ્યું છે તેમ એવા નવોદિત ભક્તો કે જેઓ એક સ્થળે દ્રઢ આસને બેસીને પ્રણવ
ઓમકારનું અથવા વિષ્ણુ ભગવાનના અંગોનું એકાગ્ર ચિત્તે ધ્યાન ધરી શકતા નથી. તેમને માટે મંદિરમાં જઈ વિષ્ણુના દિવ્ય અંગોનું ધ્યાન ધરવું એ મહાન અધિકારી શ્રી સુખદેવ ગોસ્વામીના મતે ધ્યાનની સહેલી રીત છે. સામાન્ય માણસો પ્રણવ ઓમકાર અર્થાત અ ઉ મ ના આધ્યાત્મિક સંયોગ જેની સમજૂતી પહેલા આપી છે તે ના ધ્યાન કરતા મંદિરમાં વિષ્ણુના સ્વરૂપનું ધ્યાન કરીને વધારે લાભ મેળવી શકે છે. ઓમકાર અને વિષ્ણુના સ્વરૂપો વચ્ચે કોઈ ભેદ નથી, પરંતુ પરમ સત્યના વિજ્ઞાનથી અજાણ એવા મનુષ્ય વિષ્ણુના રૂપો અને ઓમકાર વચ્ચે ભેદ પાડીને ઝઘડા ઊભા કરે છે. અહીં એમ પણ દર્શાવવામાં આવ્યું છે કે ધ્યાનનું અંતિમ ધ્યેય એ વિષ્ણુનું રૂપ છે અને તેથી અમૃત ઓમકાર કરતા વિષ્ણુ સ્વરૂપોનું ધ્યાન ધરવું વધારે સારું છે, કારણ કે બીજા કરતા પહેલો માર્ગ વધારે અઘરો છે. હરે કૃષ્ણ પ્રભુજી, શીલા પ્રભુપાદ કી જય. થેન્ક યુ વેરી મચ બીના માતાજી, ખૂબ જ સુંદર રીતે આપે ભાવાર્થ વાંચ્યો. થેન્ક યુ. પ્રભુપાદ આપણને વિષ્ણુ ભગવાનની આરાધના કરતા કઈ રીતે આગળ વધવું તે વિશે આ ભાવાર્થમાં સમજાવી રહ્યા છે. સામાન્ય રીતે એવું કહેવાય છે કે જ્યારે આપણે જપ કરતા હોઈએ, માળા ફેરવતા હોઈએ, ત્યારે જો મન કંટ્રોલમાં રહેવા માટે ડિફિકલ્ટ હોય, કંટ્રોલમાં રહેતું ન હોય અને ચારે બાજુ ફરતું હોય, તો તેને માટે રામાનિષ્ઠાદાસ પ્રભુજીએ એક સરસ યુક્તિ અજમાવી અને બતાવી છે. તેમના કહેવા પ્રમાણે હરે કૃષ્ણનો મહામંત્ર તમે પગથી શરૂ કરી અને લખવાનું શરૂ કરો અને મૂર્તિ પર છેક ઉપર સુધી પહોંચો. પગને 5 અંગૂઠા છે તો 5 વાર તમે હરે કૃષ્ણ મંત્ર પગ પર લખો. પછી ઘૂંટી કે એન્કલ પર એક વાર મંત્ર લખો. પછી આવતા પગ કે જેને આપણે લેગ કહીએ એની ઉપર તમે 3 વાર મંત્ર લખો. પછી ઘૂંટણ આવે ત્યાં આગળ એક આડો મંત્ર લખો અને પછી થાય કે જેને આપણે જાંઘ કહીએ ત્યાં આગળ ઊભા 3 વાર મંત્ર લખો અને તે જ રીતે મંત્રો લખતા લખતા ઉપર જાઓ તો મંત્ર તમે ચોક્કસ પ્રમાણપણે લખતા હો એવો ભાવ કરવાનો છે, એવું સમજવાનું છે, લખવાનું નથી ખરેખર. પણ એ રીતે તમે ઉચ્ચારણ કરશો તો એ મંત્ર જાપ તમારો પૂરા કોન્સન્ટ્રેશનથી, પૂરા ભાવથી થઈ શકશે અને મન કંટ્રોલમાં રહી શકશે. ઘણી ઉત્તમ ટેકનિક છે અને મેં તો ઘણી વાર અપનાવી છે અને બહુ જ સરસ કામ કરે છે, કારણ કે તમારું મન 2 કાર્યો કરવા માંડે છે. એક તો જપવા, બીજું જપ લખવા, અને આ બંને કાર્યોમાં પ્રભુની મૂર્તિ હંમેશા સામે રહેતી હોય છે અને તેથી મન બીજા કઈ વિચાર કરવા માટે અવકાશ પામતું જ નથી. સુંદર ટેકનિક છે અને ખરેખર અપનાવવા જેવી છે. સાંભળ્યા પછી મને પણ ઘણું આશ્ચર્ય થયું. શ્રીલા પ્રભુપાદ એ જ ટેકનિકને આગળ વધારી રહ્યા છે. તેમનું કહેવું છે કે એક વિષ્ણુની મૂર્તિ પર ધ્યાન ધરી અને પછી તેમના વિવિધ અંગોને એક પછી એક ધ્યાનમાં રાખી અને તેની પર મેડિટેશન કરો. ચોક્કસપણે તેમ કરવાથી મન ખૂબ જ આસાનીથી કંટ્રોલમાં રહેશે અને બીજા વિચારોથી દૂર રહેશે. ગઈકાલે આપણે ઘણું વિસ્તારથી જોયું કે મનને
ટ્રેન કરવું કેટલું ડિફિકલ્ટ છે અને કેવી રીતે આસાનીથી ભક્તિ યોગમાં મન મરકટને સીધું રાખી અને બેસાડી શકાય. જો એ સીધું બેસે તો એ આપણને ઘણા મદદરૂપ થતું હોય છે અને તેથી તેને સીધું બેસાડી અને સાથે રાખવું ખૂબ જ જરૂરી છે. વિષ્ણુની મૂર્તિઓ જેને આપણે બે હાથ દ્વિભુજા સ્વરૂપ કહીએ છીએ, એ વિષ્ણુ એ એક તત્વ છે. વિષ્ણુ તત્વ શ્રી કૃષ્ણનું ડાયરેક્ટ ડિસેન્ડન્સ, અને એ વિષ્ણુ તત્વ બહુ મોટી વસ્તુ છે. વિષ્ણુ તત્વની પૂજા કરવી, તેની ભક્તિ કરવી, એ ભક્તિ માર્ગમાં આપણને ખૂબ જ આગળ અને સરળતાથી લઈ જાય છે. લોકો જ્ઞાન ન હોવાને કારણે મંદિરને એક વ્યર્થ જગ્યા માને છે અને એમ માને છે કે હજારો રૂપિયા કરોડો રૂપિયા ખર્ચીને તમે મંદિર બનાવો છો, તેના કરતા તમે સ્કૂલો ખોલો કે હોસ્પિટલ બનાવો. એ વાત સાચી નથી. આ મંદિરો એ બહુ અગત્યની વસ્તુ છે. માણસને માણસ રાખવા માટે મંદિરોની પુષ્કળ જરૂર છે અને માણસ મંદિરમાં ગયા પછી જ માણસ થાય છે. એ પહેલા એ માણસ હોતો નથી. જેમ શ્રીલા પ્રભુપાદે કહ્યું તેમ આ મંદિરો એ આપણી યુનિવર્સિટીઓ છે અને તેમાં બેઠેલા સંતો એ આપણા પ્રોફેસરો છે. તેમની પાસેથી ઘણું બધું જ્ઞાન મેળવી શકાય તેમ છે. અને કદાચ તમે મહિનો એક પુસ્તક વાંચો, શ્રીમદ ભાગવતમ દરરોજ 3 કલાક વાંચો અને એ સંત સાથે તમે અડધો કલાક બેસો, તો એ તેમણે આપેલું જ્ઞાન કે તમે 10 દિવસમાં મેળવેલા જ્ઞાન કરતા પણ વધારે હશે. મંદિરમાં જાઓ ત્યારે ત્યાં આગળ સતત પૂજા થતી હોય છે, અર્ચનાઓ થતી હોય છે, મંત્રો ઉચ્ચારાતા હોય છે અને તેથી મંદિરને એક ટ્રાન્સેન્ડેન્ટલ પ્લેસ કહેવામાં આવે છે. ટ્રાન્સેન્ડેન્ટલ પ્લેસ એટલે એવી જગા કે જ્યાં આગળ ત્રિગુણી પ્રકૃતિ કામ કરતી બંધ થાય છે. તમે જ્યારે મંદિરમાં જાઓ અને મંદિરને ઓટલે બેસો ત્યારે ચોક્કસ તમને તમારા મનને શાંતિનો સ્પર્શ થતો હશે. એ કઈ એમને કે ઓટોમેટિક નથી, પણ ત્યાંના રહેલા વાઇબ્રેશનો, ત્યાંના સ્પંદનો અને શુભ એટમોસ્ફિયર, એન્વાયરમેન્ટ એ મનને શાંતિ આપે છે. ત્યાં આ ત્રિગુણી પ્રકૃતિ કામ કરતી ન હોવાથી મન સામાન્ય રીતે એક સારા સાત્વિક મોડમાં રહે છે, જેને આપણે મોડ ઓફ ગુડનેસ કહીએ, અને હંમેશા મન મોડ ઓફ ગુડનેસ કે સાત્વિક મોડમાં ખૂબ જ શાંત રહેતું હોય છે. મંદિરની અંદર થતી પૂજાઓને લોકો ભલે એમ કહેતા કે પથ્થર સામે પૂજા થાય છે, પણ આ જે પથ્થરમાંથી કોતરેલા દેવો કે આરસપાણમાંથી બનાવેલી મૂર્તિઓ એ હું અને તમે જ્યારે જોઈએ છીએ ત્યારે તેને ભગવાન સ્વરૂપે જોઈએ છીએ અને એમાં આપણને ભગવાનના દર્શન થાય છે. એક અંગ્રેજ આપણી બાજુમાં ઉભો હોય, પહેલી વાર મંદિરમાં આવ્યો હોય, તો એ મૂર્તિને કદાચ એક આરસપાણના ટુકડા તરીકે વર્ણવી અને તેમાંથી કોતરાયેલી એક આકૃતિ તરીકે એ જોતો હશે. પણ હું, તમે અને આપણે બધા જ આ સંસ્કૃતિમાં જન્મેલા અને મોટા થયેલા એ મૂર્તિને ત્યાં આગળ સાક્ષાત ભગવાન તરીકે માનીએ છીએ અને શ્રીલા પ્રભુપાદ કહે છે કે એ સાક્ષાત ભગવાન ત્યાં ઉભેલા છે. અર્ચના વિગ્રહ એ એક બહુ મોટી વસ્તુ છે
અને તેથી જ તેમની સંભાળ લેવી, તેમની પૂજા અર્ચના કરવી અને તેમને વારંવાર પ્રસાદ વગેરે ધરાવવા એ બહુ જ અગત્યની વસ્તુઓ છે. આ જ વસ્તુઓ એક શુભ વાતાવરણ ક્રિએટ કરે છે અને તેથી બધા જ અશુભો દૂર થાય છે. મને ખ્યાલ નથી કે તમને આ ખ્યાલ છે કે નહીં, પણ સામાન્ય રીતે જ્યારે મૂર્તિ મંદિરમાં બેસાડવામાં આવે ત્યારે ત્યાં આગળ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાની પૂજા થતી. આ પ્રાણ પ્રતિષ્ઠાની પૂજા એ જેવી તેવી પૂજા નથી, પણ એ મૂર્તિમાં પ્રાણ પાથરવાના હોય છે અને એ બહુ જ આગળ પડતા ઉચ્ચ કોટીના વૈષ્ણવ બ્રાહ્મણો જ કરી શકતા હોય છે. એવું કહેવાય છે અને ઘણા વિડીયો આપે પણ જોયેલા હશે કે મૂર્તિની જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થાય ત્યારે તેની આંખે પાટા બાંધેલા હોય છે અને પ્રાણ પ્રતિષ્ઠા પૂરી થયા પછી જ્યારે આંખોના પાટા ખોલવામાં આવે ત્યારે એ મૂર્તિ સામે હંમેશા અરીસો રાખેલો હોય છે કે જેથી કરીને તે સંચાર થયેલી મૂર્તિની શક્તિ જે અપાર શક્તિ હોય છે, અને તમને ખ્યાલ છે કે જ્યારે શક્તિ અપાર હોય ત્યારે એ પહેલા વિનાશ લાવતી હોય છે, પછી એ સર્જનની વાત હોય અને તેથી એ વિનાશ ન આવે એટલે અરીસો સામે રાખવામાં આવે કે જેથી એ શક્તિ પાછી મૂર્તિમાં ચાલી જાય. અને એ વખતે જ્યારે આ પાટો ખોલવામાં આવે અને જ્યારે આંખો મુક્ત થાય ત્યારે અરીસો તૂટી જતો હોય છે. કોઈ કંઈ પણ કરતું નથી અને અરીસો ના ટુકડા થઈ જતા હોય છે. એનો અર્થ કે ખરેખર ભગવાનની મૂર્તિની આંખોમાંથી ઉત્પન્ન થયેલી એનર્જી એ અરીસાને 25 ફૂટ 20 ફૂટ દૂર હોય છે એને તોડી નાખે છે. એટલે મૂર્તિ એ કઈ મૂર્તિ એ પથ્થરનો ટુકડો નથી. મૂર્તિ એ બહુ મોટી વસ્તુ છે, સાક્ષાત ભગવાન સ્વરૂપ છે અને આપણા શાસ્ત્રોમાં ચોક્કસપણે કહ્યું છે કે આ મૂર્તિઓ એ જ તમને ભગવાન દર્શન કરાવી શકે. હમણાં 3 મહિના પહેલા વિયેટનામ અને કંબોડિયાની ટૂર પર અમે ગયા હતા અને ત્યાં આગળ અનેક વિષ્ણુ મંદિરો છે. આપણે પહેલા આપણું ભારત વર્ષ એ કંબોડિયા અને થાઈલેન્ડ અને વિયેટનામ સુધી પથરાયેલું હતું અને એ અનેક વિષ્ણુની મૂર્તિઓ કદાચ આપણે ત્યાં નથી, એનેથી પણ ઉત્તમ કોટીની મોટી વ્યવસ્થિત અને અનેક મંદિરોનો સમૂહ અને સંપુટ એટલો મોટો છે કે અંકાર વાત કરીને એક મંદિર છે એ આખા શહેરમાં વસેલું છે. એટલે આ ધર્મ, હિન્દુ ધર્મ પુષ્કળ ફેલાયેલો હતો, ખૂબ જ આગળ હતો, પણ somehow આપણે લોકો તેનું પ્રોટેક્શન કરવામાં પૂરા સફળ થયા નથી. વિષ્ણુ ભગવાન વિશે શ્રીલ પ્રભુપાદનું કહેવું છે કે એ તેની પ્રાપ્તિ એ જ આપણા જીવનનો ધ્યેય છે અને શ્રીલ પ્રભુપાદ જે વર્ણવે છે તેમ વિષ્ણુ ભગવાન એ પણ એક વ્યક્તિ રૂપે છે, વ્યક્તિ સ્વરૂપે છે અને તેથી જ તેનું તત્વ એ મહાન તત્વ ગણાય છે. ભગવાન ભગવાનના સ્વરૂપે રહેલા છે અને એ ભગવાનને આપણે મેળવવાના છે, આપણે પામવાના છે. જે ઘણા અબુધ લોકો કહેતા હોય છે કે ભગવાન આપણે જ છીએ, કે આપણે ભગવાન બની શકીએ, એવી કોઈ પોસિબિલિટી શાસ્ત્રમાં ક્યાંય વર્ણવેલી નથી અને એ શાસ્ત્રોનું મિસઇન્ટરપ્રિટેશન છે. તમે ગમે એટલી મોટી લાઈટ બનાવો
ગમે તેટલો મોટો પ્રકાશ ઉત્પન્ન કરો પણ એનાથી સૂર્ય બની ન શકે તેવી સામાન્ય વસ્તુ આપ શ્રી પ્રભુપાદ કહે છે. ભગવાન તમારે બનવાનું નથી, ભગવાનની સેવા કરવાની છે અને આપણું રૂપ એની સેવા માટે જ છે અને એ સેવા કરી અને તેમને પામવાનું છે. શ્રીલા પ્રભુપાદ બીજા અનેક ઉદાહરણો આપીને પણ જણાવે છે કે લોકો બહુ સારી રીતે વિષ્ણુ ભગવાનને મેડિટેટ કરી ન શકતા હોય તો તેમણે ચોક્કસપણે મંદિરમાં જવું જોઈએ. મંદિરમાં મેં જણાવ્યા પ્રમાણેના જુદા જ વાતાવરણને કારણે અને પ્રભુની ત્યાં આગળ હાજરી હોવાને કારણે મન તમારું ચોક્કસ ભગવાનમાં લાગશે અને તેથી જ આપણે આ ઝૂમ મીટિંગ કરીએ છીએ પણ આપણે બધાએ નજીકના ઇસ્કોન ટેમ્પલમાં રેગ્યુલરલી જવું જોઈએ. તમે ઘરે ઝૂમ પર મંગલા આરતી કરો અને મંદિરમાં જઈને મંગલા આરતી કરો એ બેની વચ્ચે પણ આસમાન જમીનનો ફેર હોય છે. મને યાદ આવે છે કે બિપિન વિલાસ કૃષ્ણદાસ પ્રભુજી ડિસ્ક્રાઇબ કરતા હતા કે એકવાર તમે મંદિરમાં જઈને આરતી કરો એટલે જે ભાવ અને જે પ્રતીતિ થાય છે તેવી પ્રતીતિ ઘરે બહુ જ ખુશી થતી હોય છે અને તેથી આપણે સૌએ વારે તહેવારે મંદિરે જવાનું ચાલુ રાખવું જોઈએ. નજીકના ઇસ્કોન ટેમ્પલમાં જઈ ત્યાં આગળ દર્શન કરી અને મેડિટેશન અને જપ કરવા જોઈએ. જો કોઈ વાર સમય મળે અને દર્શન કરવા જતા હોવ તો મારી સલાહ એટલી કે સાથે માળા લઈને અને ત્યાં અડધો કલાક બેસી અને માળાના થોડાક રાઉન્ડ કરશો તો તમને પોતાને પણ ખૂબ જ સારું લાગશે. કદાચ ન થયેલી પ્રતીતિઓ ત્યાં આગળ આરામથી થશે. મંદિરો એ એક બહુ મોટી વસ્તુ છે. મંદિરોમાં જવું એ પણ એટલી જ મોટી વસ્તુ છે અને એક વસ્તુ હંમેશા યાદ રાખજો, તમે જો મંદિરે ન જતા હો તો કદાચ તમારું એ દુર્ભાગ્ય છે કે પ્રભુ તમને બોલાવતા નથી. મન કરીને તમે મંદિરે જવાનું શરૂ કરો, પ્રભુ તમને ચોક્કસ બોલાવશે અને તો તમે ચોક્કસ જતા રેગ્યુલરલી થશો. જેટલા મંદિરે રેગ્યુલરલી જતા હશો એટલું તમારો સત્સંગ અને સત્સંગ ખાસો બગડશે, ખાસો સુધરશે અને તમે સાચા રાહે ક્વિકલી પેલા સ્પિરિચ્યુઅલ માર્ગ પર ખૂબ જ ઝડપથી આગળ વધી શકે. Any question, any revelation, any addition, any query? Hare Krishna. જો કોઈ પણ પ્રશ્ન બીજું કઈ ક્વેરી કે એડિશન ન હોય તો અમરીશ પ્રભુજી આજે કોઈની સેવા હોય તો હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. Hare Krishna. Are you there? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હા અમરીશ પ્રભુજી. હા મારો અવાજ સુરક્ષાબેન પટેલ માતા સેવા કરેલી છે. વેરી ગુડ, વેરી નાઇસ. તો આપણે તેમના માટે મહામંત્ર બોલાવીશું.
પ્રભુજી બોલાવી અને અમને લીડ કરો. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી. વાચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુ જૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. अनंत कोटि वैष्णव वृंद की जय, शिला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद भागवतम की जय, सदगुरु देव की जय. हरे कृष्ण एवरीवन. हरे कृष्ण. हरे कृष्ण प्रभुजी दंडवत प्रणाम. हरे कृष्ण दंडवत प्रणाम. प्रभुजी दंडवत प्रणाम. हरे कृष्ण दंडवत प्रणाम. हरे कृष्ण प्रभुजी दंडवत. हरे कृष्ण प्रभुजी. हरे कृष्ण दंडवत प्रणाम. हरे कृष्ण प्रभुजी. हरे कृष्ण माताजी दंडवत प्रणाम.